હાલો આજે આપણે ખીચું બનાવીશું. ખીચું બનાવવા માટે 3 વાટકી પાણી લઈશું. 3 વાટકી પાણી લીધું છે, એને આપણે ઉકળવા દેવાનું છે. આપણે અડધી ચમચી જેટલો અજમો લીધો છે. અજમાને આપણે આવી રીતના મચડી નાખીશું. અજમો અંદર એડ કરી દઈશું. આપણે 1 ચમચી જેટલું આખું જીરું લીધું છે, તો આપણે એને સરસ ઉકળવા દેવાનું છે. આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે એમાં લીલું મરચું 1 ચમચી વાટીને નાખીશું. એમાં આપણે લીલા ધાણા એડ કરીશું. હવે એને આપણે સરસ ઉકળવા દેવાનું છે. આપણે સરસ ઢાંકી દઈશું. તો આપણે બહાર મળે ને એવું જ ખીચું સરસ બનાવવાનું છે. આપણે સરસ ઉકળવા દીધું છે 5 મિનિટ સુધી. તો 5 મિનિટની અંદર મસ્ત ઉકળી ગયું છે. તો આપણે હવે એને થોડાક મીઠા સોડા નાખીશું. ચોખાનો લોટ 1 વાટકી નાખવાનો છે. તો એમાં ચોખાનો લોટ નાખતા જઈશું અને આપણે સરસ હલાવતા જઈશું. આપણે બહુ કડક નથી કરવાનું, ઢીલું ને સરસ બહાર મળે ને એવું જ બનાવવાનું છે. જરાય ગાંઠો ન રહે ને એ પ્રમાણે આપણે સરસ હલાવવાનું છે. આવી રીતના ધીરે ધીરે હલાવ્યા જ કરવાનું છે. ઘણી વાર હલાવવાનું છે. હલાવીને એટલે એમાં ગાંઠું, લોટની ગાંઠ ન રહે અને લોટ એકદમ સરસ પરફેક્ટ બફાઈ જાય અને મસ્ત ખીચું સરસ તૈયાર થઈ જાય. હવે આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે એને આપણે સરસ ઉતારી લઈશું. સરસ મસ્ત બની ગયું છે. ઉતારીને આપણે આમાં બીજું પાણી મૂકવાનું છે. પાણી મૂકી અને એને બફાવા મૂકવાનું છે. આવી રીતના આપણે સ્ટેન્ડ મૂકી દઈશું. આપણે થાળીમાં થોડુંક તેલ લગાવી દઈશું. આપણે આ સ્પેનમાં બહાર કાઢી દઈશું. થાળીમાં લઈ દઈશું. આપણે સરસ થાળીમાં ઢાળી દીધું છે. તો આપણે હવે એને ગરમ પાણી મૂક્યું હતું ને એમાં આપણે બફાવા મૂકી દઈશું. આપણે સરસ પાણી ઉકળી ગયું છે. તો આપણે એની પર થાળી મૂકી દઈશું. સરસ એને ઢાંકી દેવાનું છે. ધીમા ગેસે બફાવા દેવાનું. તો 15 મિનિટ બફાવા દેવાનું છે, એટલે કાસું ન રહે. આપણે 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે એને ઉતારી લઈશું. ઉતારીને જોઈ લઈશું. આપણું સરસ ખીચું સરસ તૈયાર છે. જો આમાં સોટતું નથી સમસ્યા, મસ્ત બની ગયું છે. તો આપણે એને હવે નીચે ઉતારી દઈશું. આપણે ખીચું સરસ તૈયાર છે. તેલ એડ કરીશું ખીચામાં. પછી એમાં લાલ મરચું એડ કરીશું. અસલ મેળામાં ખાઈને એવું મસ્ત ખીચું બન્યું છે. હાલો ખીચું ખાવા.